हेलो विद्यार्थी मित्रों, विद्यार्थी मित्रों, आज आप सेवन क्लास की एट पोयम जुवाना छे, जेमनु नाम से मालम हलेसा मार। तो सरस मजा ने अपने आ पोयम ने बराबर समझी छे। आ एक लेक लोकगीत छे। तो हवे आपणे तेना वर्कबुक आधारित क्वेश्चन आंसर जुवाना छे, कारण कि आपणे टेस्ट लेवानी होय तो पोयम बराबर समझवी पड़े, एना क्वेश्चन आंसर बराबर चेक करवा पड़े। तो मैं पेज नंबर 47 पर क्वेश्चन पर बोलते जाइश और साथ साथ आंसर पर बोलते जाइश। तो तमे तमारी वर्कबुक सामे राखजो ने क्वेश्चन आंसर बराबर चेक करता जजो। तो हवे शुरुआत करिए। प्रश्न पहलो, नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधीने तेना क्रमांकसर सामे कोष्टक में लखो। तो सामेनी जग्या उपर कोष्टक आपेलू छे, तेमां ए बी सी डी जे पण आवतो होय ते आपणे एनो जवाब लखशुं। तो पहला विकल्प थी शुरुआत करिए। पहला विकल्प छे, मालम मोटा हलेसा तू मार, आ काव्य वाक्य कोण बोले छे? तो एमां आवशे ए कवि, बी डियर, सी भाभी, डी नाविक। तो एमां आवशे बी डियर। विकल्प नंबर टू, डियर ने दरिया पार शा माटे जवानी इच्छा छे? तो ऑप्शन छे ए फरवा, बी कमावा, सी रहेवा, डी परणवा। तो मैं बी कमावा। थर्ड विकल्प, डियर सानो सरदार छे? तो ए लश्करनो, बी गामनो, सी आळसुनो, डी मूर्खनो। तो मैं सी आळसुनो। विकल्प नंबर फोर्थ, डियर घोडला खेलवे छे ज्यारे भाभीनो पति शू करे छे? तो ए कमाय छे, बी सवारी करे छे, सी खर्चे छे, डी आळसु छे। तो मैं ए कमाय छे। विकल्प नंबर फाइव, वाहन हंकावनार माटे काव्य में कयो शब्द वापर्यो छे? ए वालम, बी मालम, सी नाविक, डी पायलट। तो मैं बी मालम। विकल्प नंबर सिक्स, आ काव्य में कोना संबंधना मीठा स्मरणों छे? ए भाभी दियरना, बी भाई भाभीना, सी भाई बहनना, डी दियर पदमणीनारना। तो एमां आवशे ए भाभी अने दियरना। विकल्प सेवन अने लास्ट, दियरे भाभी ने केवा कह्या छे? तो ऑप्शन छे ए समझदार, बी ज्ञानी, सी केसरभीना, डी स्नेहभीना। तो एमां आवशे सी केसरभीना। तो सरस मजाना आपणे एक थी सेवन सुधी विकल्प जोया। पहेलामां बी, बीजामां बी, त्रीजामां सी, चौथामां ए, पांचमामां बी, छठामां ए अने सातमामां सी। तो बराबर आपणे ए राइट छे के नहीं ते चेक कर लईए। हवे आवशे प्रश्न नंबर टू, एटले के बीजो, नीचेना प्रश्नना उत्तर एक एक वाक्यमां लखो। तो पहेलो प्रश्न छे, मालमने मोटा हलेसा मार एवं शा माटे कह्युं छे? तेनो जवाब छे, मालमने मोटा हलेसा मार मारवानुं कहे छे कारण के दियरने दरियानी पार जवुं छे। बीजो प्रश्न, भाभीए दियरने केवुं मेहणुं माऱ्युं छे? तो भाभीए दियरने मेहणुं माऱ્યું છે કે તમે આળસના સરદારો છો? ક્વેશ્ચન નંબર ત્રણ, દિયરને ફરવા જાવા બંદરે શા માટે જવું છે? તો દિયરને જાવા બંદરે પૈસા કમાવા માટે જવું છે। પ્રશ્ન નંબર ચાર, દિયરને સિંહલદીપ શા માટે જવું છે? તો દિયરને સિંહલદીપ પદમણી નાર એટલે કે સુંદર સ્ત્રીને પરણવા જવા માટે જવું છે। પ્રશ્ન નંબર પાંચ, દિયરને જીવવામાં સાર ક્યારે લાગે છે? તેનો જવાબ છે, દિયરને પૈસા કમાઈને તેમજ પદમણી નારને પરણીને આવે ત્યારે પોંખે પછી તેને જીવવામાં સાર લાગે છે। પ્રશ્ન નંબર છ, આ કાવ્યમાં કોણ કોને ટકોર કરે છે? તેનો જવાબ છે, આ કાવ્યમાં ભાભી દિયરને ટકોર મારે છે। પ્રશ્ન નંબર સાત, દિયર કેવી નારીને પરણવા ઝંખે છે? તો તેનો જવાબ છે, દિયર પદમની નારીને પરણવા ઝંખે છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે એકથી સેવન સુધી એક એક વાક્ય જોયા। હવે આવી જઈએ પેજ નંબર 48 ઉપર। તો પેજ નંબર 47 અને 48 સાથે બંને જોશું। હવે આવી જઈએ પેજ નંબર 48 ઉપર, કન્ટિન્યુ એક એક વાક્ય ચાલુ છે તે। પ્રશ્ન નંબર આઠ, શ્રીલંકા માટે કાવ્યમાં કયો શબ્દ વપરાયો છે?
तो तेनो जवाब छे श्रीलंका माटे सिंहलदीप शब्द काव्यमां वपरायो छे। प्रश्न नंबर 9, डियर हलेसा मारवानुं कोने कहे छे? तेनो जवाब छे डियर मालमने हलेसा मारवानुं कहे छे। एक एक वाक्यमां छेल्लो प्रश्न, डियर भाभीने सानी धारे जीववानुं कहे छे? तो तेनो जवाब छे डियर भाभीने જીવરડીની ધારે જીવવાનું કહે છે। તો સરસ મજાને આપણે એક એક વાક્ય જોયા વિદ્યાર્થી મિત્રો, હવે આવી જઈએ પ્રશ્ન નંબર 3 ઉપર। નીચેના પ્રશ્નનો મુદ્દાસર ઉત્તર લખો। મોટો પ્રશ્ન એક જ છે, ચાલો તે પણ જોઈ લઈએ। ડિયર ભાભી વિશે શું કહે છે, શા માટે? તો તેનો જવાબ છે ભાભીએ ડિયરને મહેણું માર્યું, આથી ડિયરની આળસ દૂર થઈ, એના મનના દ્વાર ખુલ્યા, એની બુદ્ધિ અને જિંદગી સુધરી ગઈ, તેથી દિયરે ભાભીને જીભની ધારે જીવવાનું કહ્યું। સરસ મજાનું, કારણ કે માણસ આખો દિવસ કશું ન કરતો, નવરો જ હોય, અને કોઈ માણસના શબ્દ પડવાથી તે માણસ મહાન બની જતો હોય છે। જ્યારે કે ત્યારે દુઃખ લાગે, તેને આઘાત લાગે, અને એ માણસે તે સત્ય હોય છે, એને સાચો માર્ગ બતાવનાર હોય છે। હવે આવે છે પ્રશ્ન નંબર 4, નીચેની કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવો। જે કાવ્ય પંક્તિ આપેલી છે તેનો ભાવાર્થ એટલે કે તે સમજાવવાની છે, ચાલો તે પણ કરી લઈએ। કેસર ભીના તમે જીવો જીબલડી મારા, જીવો જીબલડીની ધાર। તેનો જવાબ છે મારા કેસર ભીના એટલે કે આનંદી ઉમંગી ભાભી, તમે આનંદથી ઘણું જીવો, તમે જીભની ધારે જ જીવો, તમે મને ટકોર કરી ન હોત તો હું આવું સુંદર જીવન પામ્યો ન હોત। જો એટલો આળસુ હતો, કશું કામ નહોતું કરવું, પણ એના ભાભી એક મેળું માર્યું તો એનું આખું જીવન છે તે બદલી ગયું। એટલે કે તમારી જીભ છે તે ભાભી આવીને આવી રાખજો, એનાથી મારા જીવન છે તે બદલાઈ જાય છે। હવે આવે છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો। તો અધૂરી કાવ્ય પંક્તિ છે તો આપણે પૂર્ણ કરવાની છે, ચાલો તે પણ કરી લઈએ। પેલું, જાવું છે મારે સિંહલદીપમાં પરણવા પદમણી નાર। બીજું છે હે મોતીડે પોખે જો ભાભરડી મારે, તો જીવવામાં સાર રે માલમ। તો વચ્ચે જગ્યા નહોતી એટલે એ વચ્ચે પણ આપણે જગ્યા પૂર્ણ કરી લીધી છે। એટલે હવે આવે છે પ્રશ્ન નંબર 6, નીચેના શબ્દો માટે કાવ્યમાં કયો શબ્દ વપરાયો છે તે શોધીને લખો। અહીંયા જે શબ્દ આપેલા છે પણ કાવ્યમાં એનો શબ્દનો અર્થ બીજો છે, તો તે આપણે ગોતીને અહીંયા લખવાનો છે, ચાલો તે પણ કરી લઈએ। પેલું છે ભાભી, તેનો જવાબ આવશે ભાભલડી। બીજું દિયર, તો કાવ્યમાં લખ્યું છે દિયર। ત્રીજું છે આળસ, તેમાં લખ્યું છે આળહ। ચોથામાં લખ્યું છે લક્ષ્મી, તેના જવાબમાં લખ્યું છે લક્ષ્મી। પાંચમું છે ગયા, તેમાં લખ્યું છે ગિયા। અને છઠ્ઠું ને છેલ્લું છે નારી, તેમાં કાવ્યમાં લખ્યું છે નાર। હવે આવે છે પ્રશ્ન નંબર 7, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો। તો આપણે ડબલ એટલે કોઈ જગ્યા માગી છે એટલે કે ડબલ માગ્યો છે આન્સર, તો ડબલ આપશો, ચાલો તે પણ જોઈ લઈએ। પહેલું મહેણું, તો તેનો જવાબ થાય છે મહેણું અને કટાક્ષ। બીજું છે લક્ષ્મી, તો તેનો સમાનાર્થી ધન અને દોલત। ત્રીજું છે નાર, તો સ્ત્રી અને નારી। ચોથું છે દ્વાર, તો બારણું અને કમાંડ। પાંચમો છે સમાનાર્થી સાર, તો સત્વ અને કસ। છઠ્ઠું છે જીભરડી, તો જીહવા અને રસના। હવે પ્રશ્ન છેલ્લો પેજ નંબર 48 ઉપર, અને 8મો પ્રશ્ન, નીચેના શબ્દોનો વિરોધી શબ્દો લખો। તો વિરોધી શબ્દ આપણે આપવાના છે, ચાલો તે પણ આપી દઈએ, 4 છે। પેલું સુધરવી, તો તેનો વિરોધી થાય છે બગાડવી। બીજું છે સાર, તેનો જવાબ થાય છે અસાર। ત્રીજું છે સુમતી, તેનો જવાબ થાય છે કુમતી। અને ચોથું ને છેલ્લું જવું, તેનો જવાબ છે આવવું। તો સરસ મજાના આપણે વિદ્યાર્થી મિત્રો પેજ નંબર 47 અને પેજ નંબર 48 બંને સાથે જોયા છે। તો તમે પણ આ વિડીયોને બરાબર ધ્યાનથી સાંભળો, અને તમે પણ ક્વેશ્ચન આન્સર બરાબર બાકી હોય તો લખી શકો, અને રોંગ હોય તો પોતે પણ સુધારી શકો। તો બરાબર તમે વિડીયોને સાંભળો અને વર્કબુક સામે રાખીને તમે ક્વેશ્ચન આન્સરને ચેક કરી લેજો। થેન્ક યુ।